વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું નાગરવેલના પાનનો ગુલકંદનો મુખવાસ। તમે અમારા પાનના સૂકા મુખવાસને ખૂબ જ સારો રિસ્પોન્સ આપ્યો છે। તેમાં ઘણા બધા લોકોની ઇન્ક્વાયરી હતી કે આ મુખવાસને સૂકવવો ન હોય તો શું કરી શકાય, તો તેના માટે આજે હું ભીના મુખવાસની રેસીપી લઈને આવી છું, જેમાં આપણે ગુલકંદનો ઉપયોગ કરીશું અને આ મુખવાસને સૂકવવાની બિલકુલ જરૂરિયાત નથી પડતી અને આ મુખવાસમાં આપણે ચૂનાનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ અને કાથાનો ઉપયોગ ન કરવો હોય તો પણ ચાલે। તો આ ગુલકંદ મુખવાસ બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે નાગરવેલના પાન 100 નંગ, ટૂટી ફ્રૂટી 400 ગ્રામ, સણોઠીના પાન 50 ગ્રામ, ગુલકંદ 400 ગ્રામ, કલરફુલ બોલ્સ 200 ગ્રામ, લચ્છા સોપારી 200 ગ્રામ। લચ્છા સોપારી નવરંગ ગ્રીન અને રેડ એ બંને 200 ગ્રામ લીધેલી છે, ટોટલ 400 ગ્રામ। અને 200 ગ્રામ ચેરી, સિલ્વર ખારેક મિક્સ 200 ગ્રામ, દાણાદાર 200 ગ્રામ, વરિયાળી 200 ગ્રામ, ગુલકંદ કિંગ પાવડર 2 ચમચી, કાથો 1 ચમચી, કાશ્મીરી સુગંધી 2 ચમચી, ઠંડક મેન્થોલ 2 ગ્રામ અને મીનાક્ષી પાન ચટણી 2 ચમચી। એક મોટું વાસણ લઈ તેની અંદર આપણે અડધો કપ પાણી અને 2 થી 3 ચમચી ખાંડ નાખી અને તેને ઓગાળીને તૈયાર કરેલું છે। પાણી થોડું ગરમ કરવાનું છે જેથી ખાંડ ઝડપથી ઓગળી જાય। તેમાં આપણે 1 ચમચી કાથો એડ કરીશું, 2 ગ્રામ મેન્થોલ ઠંડક એડ કરીશું, કાશ્મીરી સુગંધી બધું મિક્સ કરી લઈએ। આપણે હાથથી જ બરાબર બધું મિક્સ કરી લઈએ। મેન્થોલ બરાબર ઓગળી જાય ત્યાં સુધી આપણે મિક્સ કરીશું। આમાં ખાંડ ન નાખવી હોય તો પણ ચાલે, બધું બરાબર મિક્સ થઈ ગયું છે। હવે તેમાં આપણે ગુલકંદ એડ કરીશું। આ ગુલકંદ મુખવાસ આપણે ભીનો જ બનાવીશું, તેને સૂકવશું નહીં અને તેને સૂકવીને બનાવવો હોય તો પણ બનાવી શકાય છે, તો ગુલકંદ એડ કરવો નહીં। મિક્સ કરી લઈએ। સણોઠીના પાન, નાગરવેલના પાન, નાગરવેલના પાનને પહેલા આપણે ધોઈને પછી કટિંગ કરેલા છે। હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ। બધું સરસ મિક્સ થઈ ગયું છે। હવે તેમાં સલી સોપારી એડ કરી દઈએ, ગુલાબ કિંગ પાવડર, નવરંગ ગ્રીન સોપારી અને નવરંગ રેડ સોપારી, કલરફુલ બોલ્સ, ચેરી જે નાની સાઈઝની આવે તે લીધેલી છે અને તેને કટિંગ કરી નાખવી હોય તો પણ નાખી શકાય છે, તે એડ કરી દઈએ। ટૂટી ફ્રૂટી, સિલ્વર ખારેક બોલ્સ, હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ। જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઇબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। મીનાક્ષી ચટણી એડ કરીશું। આ ચટણી આપણે કાથો જ્યારે નાખ્યો ત્યારે જ નાખવાની હોય છે। બધું બરાબર મિક્સ કરી લઈએ। હવે છેલ્લે તેમાં વરિયાળી, દાણાદાર, તો ફાઇનલ આ બધું બરાબર મિક્સ કરી લઈએ। તો તૈયાર છે ગુલકંદ પાનનો મુખવાસ। તેને આપણે એક બોટલમાં ભરી લઈએ। આ મુખવાસને આપણે બોટલમાં ભરીને બહાર જ 8 થી 10 દિવસ માટે રાખી શકાય છે અને ફ્રીજમાં તેને લાંબો સમય સુધી રાખી શકાય છે। તો આ ગુલકંદ મુખવાસ તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો। અને આજની મારી રેસીપી તમને કેવી લાગી તો જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો। તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે।